तो नमस्कार मित्रों, हूँ छु डांगी सिंगर आरजे पवार। आज जई रह्यो छुं डायरेक्ट सेलवास विल्सन हिल धरमपुर। तो शूटिंग माटे जई रह्यो छुं। तो आ एक व्लॉग छे मित्रों, जो जोता रहेजो व्लॉग। हूँ विल्सन हुदेती अने सेलवास अशोक भाई पटेल, शुभम भाई पटेल, दिनेश गायकवाड़, मुकेश भाई पटेल जेवा बधा मित्रों ने मळीशुं। दिलीप गामित, तो जोता रहेजो व्लॉग। चालो तो मित्रों, हूँ निकली तो चुकेलू छू सेलवास जवा माटे, पण आवी रीतना प्रॉब्लम आती छे रस्ताओमां। तो आ पाणी बहु घणू छे, तो जवाय के नहीं जवाय ते कोने खबर, पण ट्राई करू छू जवानी। आखा रस्ता परथी पाणी जतू छे, तो ट्राई करू छू जवानी। मित्रों जोता रहेजो व्लॉग। તો મિત્રો, આવી ગયું છે ફાઈનલી તો નથી કહેવાય, તેને મારો એક મિત્ર છે હરમાનભાઈ કરીને છે, આપણા નળખાડી ગામના, એના ઘરે હું આવ્યો છું, જસ્ટ આવ્યો છું। તો હરમાનભાઈ, બહુ ઠંડી બી લાગેલી છે, પણ તેમ છતાં મારે જવાનું છે વિલ્સન હિલ ધરમપુર અને સેલવાસ અશોક પટેલભાઈ ના ઘરે। તો અને આપણા જે બુદ્ધિબેન આપણી જે હિરોઈન છે એમના ઘરે જવું છું। તો મિત્રો, સ્ટ્રગલ કરું છું તો થોડીક હેલ્પ કરજો। આટલી સ્ટ્રગલ કરું છું, આટલા પાણીમાં, આટલા પાણી હોવા છતાં પણ હું ત્યાં જઈ રહ્યો છું, તો થોડુંક સપોર્ટ કરજો મિત્રો। તો આ છે આપણા હરમાનભાઈ। તો હરમાનભાઈ, કંઈક કહેવા માંગશો આપણા પ્રેક્ષકોને કે મારા વિશે કંઈક કહેવા માંગશો? આરજેભાઈને સપોર્ટ કરો। ઓકે ઓકે, થેન્ક યુ સો મચ હરમાનભાઈ, મહેનત કરે છે, આટલા પાણીમાં આવે છે વરસાદમાં, જરાક એને સપોર્ટ કરો અને એને આગળ લાવો। થેન્ક યુ, થેન્ક યુ હરમાનભાઈ। તો આ છે મારો પરમ મિત્ર હરમાન। મિત્રો, આ છે આપણો પરમ મિત્ર, મારો બચપનો યાર કહેશો તો મારો મિત્ર છે, અને મને ખૂબ સપોર્ટ કરે છે। જયારે બી હું અહીંથી આવું છું તો એમના ઘરે ચા બા પીને પછી જ જાઉં છું। તો થેન્ક યુ સો મચ હરમાનભાઈ, જઈ રહ્યો છું અત્યારે। ઓકે, બાય બાય। તો મિત્રો, જોઈ શકો છો ફૂલ ટાંકી કરાવી લીધેલી છે મેં, અત્યારે નીકળતો છું સેલવાસ વિલ્સન હિલ બરાબર। જો ફૂલ ટાંકી થઈ ગયેલી છે મિત્રો, તો અત્યારે આપણે જઈશું ડાયરેક્ટ વિલ્સન હિલ। તો મિત્રો, વરસાદ ખુલી ગયો છે અને અત્યારે હું બિંદાસથી જઈ શકીશ। બહુ ઠંડી લાગેલી છે, બહુ જ ઠંડી લાગેલી છે, પણ હું કરું તો અહીંયા હવે વાસદાની આગાડી કંઈક, હું કંઈ મારે નામ નથી યાદ આવતું ગામનું, પણ હવે વરસાદ ખુલી ગયો છે, અત્યારે હું જઈશ મિત્રો, જોતા રહેજો વ્લોગ। છે આટલો બધો વરસાદ કે હું કહેવું, રસ્તામાં દેખાતું બી નહીં મળે એવી રીતના આ છે ને, અહીંયા ઊભો છું મેં અત્યારે હાલે। અહીંયા કઈ જગ્યા છે મને ખબર હો નથી, પણ વરસાદ બહુ જ છે મિત્રો। તો હવે જોઈશું, એટલો બધો વરસાદ છે ને મિત્રો કે જવાતું બી નથી, ગાડી પણ ચલાવાતી નથી એવી પ્રોબ્લેમ છે। તો
થોડોક શું કહેવાય કે આટલી બધી સ્ટ્રગલ કરી રહ્યો છું તમારા માટે મિત્રો, તમારા એન્ટરટેન માટે, તો થોડુંક સપોર્ટ કરજો તમારા ભાઈ આરજેને, એક આદિવાસી કલાકારને, કે હું પણ કંઈક કરી શકું, મારામાં ધગજ તો છે પણ તમારા સાથની જરૂર છે મિત્રો. તો આજે આટલું બધું પાણી હોવા છતાં હું તમારા માટે બિલસન હિલ સિલવાસ જ્યાં હું જઈ રહ્યો છું, તો થોડુંક સપોર્ટ કરજો. એ આટલા દૂરથી જે સુગમભાઈ, અશોકભાઈ, દિનેશ ગાયકવાડ, પછી નરેશભાઈ જેવા લોકો આપણને સપોર્ટ કરે છે, મને સપોર્ટ કરે છે, તો તમે પણ થોડુંક સપોર્ટ કરજો. કયું છું ધરમપુર ચોકડી પર, તો ધરમપુર ચોકડી આ છે ને, ધરમપુર ચોકડી છે અને બોજ પર બોજ વરસાદ છે મિત્રો, ખરેખર આટલો બધો વરસાદ છે ને, તમને શું કહું. તો મિત્રો આવી ગયો છું આપણા મુકેશભાઈ પટેલના ઘરે, મુકેશભાઈ ના ઘરે આવી ગયો છું અને પાણી તો બહુ ઘણું છે પણ મેં કેમ એમને મળતા જાઉં. અને આપણી બેન અપર્ણાબેન અને આપણા મિતભાઈ આવી રહ્યા છે, જો છત્રી લઈને. કેમ છો મિત? મજામાં ને? એક ચાર્જ મંગાવી હશે. અરે અરે, તો રસ્તામાં આવતા મિત્રો અહીંયા ખૂબ જ સરસ એવું મંદિર છે, બહુ જ મસ્ત છે, જ્યાં તમે જોઈ શકો છો. આખો મોબાઈલ પલળાઈ ગયેલો છે મિત્રો, એટલે થતું નથી. આ મંદિર છે તો મિત્રો રસ્તામાં આવતા એટલું મસ્ત રમણીય વાતાવરણ મળ્યું, ત્યાં જોઈ શકો છો ખૂબ જ સરસ વાતાવરણ છે. મેં આ વિલસન હિલ તરફ જતો આ રસ્તો છે જેમાં બહુ જ વણાંકો આવે છે, શાંતિથી લાવવાનું એવું, બહુ વણાંક આવે છે મિત્રો, ત્યાંથી આવતા બહુ વણાંક આવ્યા અને ખૂબ જ મસ્ત નજારો છે મિત્રો. આ જઈને નદી છે અહીંયા. તો મિત્રો ફાઇનલી હું આવી ગયો છું આપણા નરેશભાઈના દુકાને, જ્યાં આપણા વિલસન હિલ સ્ટેશને. તો એટલો બધો પાણી છે આજે વિલસન હિલ નહીં કે આપણે આવ્યો, આ મંદિર જેવું દેખાય છે. અને આ છે આપણા નરેશભાઈની દુકાન, સતત સાહેબ આપણો. તો અમે તો અહીંયા બહુ જ જેમ તેમ કરીને આવેલો છે, બહુ જ વરસાદ છે અને એટલો બધો વરસાદ નહીં કે કેવી રીતના આવ્યો છે તો મને જ ખબર છે. તો બહુ જ ઠંડી પણ લાગેલી છે પણ શું કરું, કદાચ વિડીયોમાં હલતું પણ હશે કેમ કે બહુ જ મને ઠંડી લાગેલ છે. તાપણું કરવાની જેવી ઈચ્છા છે પણ હવે કોને કેવું. તો થેન્ક યુ, જોતા રહેજો, બધું જે કરું છું તમારા માટે જ કરું છું મિત્રો. એટલે જો કેટલો બધે ઠંડી લાગે મારી દિલની વેદના કોઈને કહી નહીં શકતો, ફક્ત તમને કહી શકું છું. બહુ ઠંડી લાગી હતી ને આ ભાઈ નું, કઈ નામ ભાઈ આપડા? કાળુભાઈ મિત્રો આ છે આપણા નરેશભાઈ, જે આપણા સંગીત ના સરપંચ સાહેબ છે અને આપણને સપોર્ટ કરવા વાળા એવા મારા ભાઈ. તો ક્યારની અમે ક્યારના આવ્યો છું અને એમને વેટ કરતો હતો કેમ કે છે ને, કંઈક કામકાજ માટે દુકાનનો સામાન બધું લેવા ગયા હતા. તો આજે આપણા ભાઈ કંઈક બોલો. તો કંઈ નહીં, હવે પછી આ બ્લોગ જતા રહેજો, પછી અમે હજુ સાંજે ઘરે જઈશું.